लास्ट वीडियो में आपने जो ही गया कि चैप्टर 11 यूनिट नंबर 8 गेटिंग रेडी में आपने शो किया हमने गेटिंग रेडी ए शाना डिसीजन इज रेडी फॉर कैरियर डिसीजन आज चैप्टर शाना डिसीजन अबाउट अपना कैरियर डिसीजन क्या आपके करियर का क्या डिसीजन लेना है तो आज चैप्टर में आपने अमुक क्वेश्चंस आपे छे जे आपने मदद થઈ શકે છે કે આપણે આપણો કરિયર ડિસિઝન લેવા માટે આપણે આપણી જાતને પૂછવા જોઈએ એ પ્રશ્નો જેનાથી આપણે વધુ આપણી જાતને સમજી શકીએ જાણી શકીએ અને આપણે કયા કરિયરમાં ડિસિઝન લેવો છે એ આપણે મદદ થઈ શકે તો એમાં પ્રશ્ન છે મિત્રો વોટ આર માય ઇન્ટરેસ્ટ તો આ પ્રશ્ન આપણે લાસ્ટ વિડિયોમાં જોઈ ગયા કે આપણે રસ શામાં શામાં છે હવે આપણે શરૂ કરીશું સેકન્ડ ક્વેશ્ચન વોટ આર માય વેલ્યુઝ पर्सनालिटी बहुत महत्व भाग है शाना
एक करियर पसंद जो करवा तुम्हें जई रहा छो तो एक तुम्हारी पर्सनालिटी पर खूब महत्व भाग है. फॉर एक्साम्पल, आर यू एन एक्सट्रोवर्ट और एन इंट्रोवर्ट पर्सन. एक्सट्रोवर्ट એટલે બહિર્મુખ અને ઇન્ટ્રોવર્ટ એટલે અંદર. તો આ તમારી પર્સનાલિટી બતાવે છે. તમારે પોતાની જાતે પ્રશ્ન એ તમારે જોવા એક્ઝામ્પલ તરીકે કે તમે અંદરમુખી છો કે બહિર્મુખી. હિયર આર સમ ક્વેશ્ચન ટુ આસ્ક યોર સેલ્ફ ટુ અન્ડરસ્ટેન્ડ યોર પર્સનાલિટી વેલ. અહીંયા આપણે ટેક્સ્ટમાં અમુક પ્રશ્નો આપ્યા છે જેના પરથી આપણે સમજી શકીશું કે આપણી પર્સનાલિટી સારી રીતે આપણે પર્સનાલિટીને જાણી શકીશું કે આપણે કેવા છે. જો એમ આઈ એન ઇન્ટ્રોવર્ટ ઓર એક્સ્ટ્રોવર્ટ પર્સન. પૂછો તમારી જાતે કે તમે કેવા પર્સન છો, અંતર્મુખી છો કે બહિર્મુખી છો. સેકન્ડ, એમ આઈ મોર કોઓપરેટિવ ઓર કોમ્પિટિટિવ. શું તમે સહયોગી છો કે પછી હરીફાઈ રાખવાવાળા છો. જ્યાં પણ તમે જોબ કરશો, જે પણ જગ્યાએ તમને કરિયરમાં જોબ જોઈએ છે, તો શું તમને એવું તમે એવા પોતે એવું વ્યક્તિત્વ પર્સનાલિટી ધરાવો છો કે તમારે બધાને સહયોગ કરવાનો આવશે, એકબીજા જોડે સહયોગ કરીને કામ કે પછી કોમ્પિટિટિવ કે એકબીજા જોડે હરીફાઈ ના અને આમ કરે છે પણ હું એનાથી વધારે બેસી હોઈશ. એકબીજા જોડે કોમ્પિટિટિવ ના હોવ તો તમે બધેમાંથી કયા વ્યક્તિત્વ ધરાવો છો એ તમે જાણો. એમ આઈ મોર થિંક મોર ઓફ અ થિંકર હુ એન્જોયસ આઈડિયા. શું એવો વ્યક્તિ છું કે હું એક વિચાર કરતા છું જે પોતાની આઈડિયા પોતાના વિચારમાં મગ્ન હોય અને એમાં જ એન્જોય કરતો હોય, પોતાની જાતે જાતે વિચારીને આઈડિયા સિલેક્ટ કરીને એમાં જ એન્જોય આનંદ મેળવતો હોય. ઓર ટુઅર કે પછી હું કરતા છું, હું એન્જોય વર્કિંગ વિથ થિંગ્સ ઇન અ રિયલ વર્લ્ડ. કે પછી હું એવો વ્યક્તિ છું કે પછી મારી જ થિંકિંગ છે, મારી જ આઈડિયા વિચારધારા છે, જેમાં મેં વિચારું છું એ હું પોતે રિયલ વર્લ્ડમાં હકીકતની દુનિયામાં એને પોતે કામ કરવું, એ વિચારોનું કાર્ય કરવું અને એ વિચારોને રિયલી રિયલ સાચા બનાવવું. તો તમે બંનેમાંથી કયા વ્યક્તિ છો, કયું વ્યક્તિત્વ ધરાવો છો એ તમારે નક્કી કરવું પડે છે. નાવ સ્ટુડન્ટ ફોર્થ ક્વેશ્ચન, વોટ સ્કિલ્સ ડુ આઈ લર્ન. આ એક ખૂબ જ મહત્વનો ક્વેશ્ચન છે જ્યારે પણ તમે કોઈ કરિયરની પસંદગી કરવા જતા હોય કે મારામાં કયા કયા કૌશલ્યો છે, કઈ વાતમાં તમારા કૌશલ્ય તમે ધરાવો છો. જો તમારું કૌશલ્ય એમાં હોય છે ત્યારે તમે એ જોબ નક્કી કરી લો, તમને એમાંથી સંતોષ મળે, નહીં આનંદ મળે કે નહીં, તમારે કોઈ પ્રોગ્રેસ પણ નહીં થઈ શકે. તો આપણે આપણી જાતે પૂછવાનું રહેશે કે વોટ સ્કિલ્સ ટુ આઈ લર્ન, કે મારી પાસે કયા કયા કૌશલ્યો છે. યુ વિલ ઓલ્સો વોન્ટ ટુ ક્રિએટ એન ઇન્વેન્ટરી ઓફ યોર સ્કિલ્સ. તમારે પોતે તમારી જાતને ઇન્વેન્ટ કરવાનું રહેશે, તમારી અંદરના ઇન્વેન્ટરી કરવાનું રહેશે કે મારી અંદર કયા કયા સ્કિલ્સ છે. આઈડેન્ટિફાઈ થિંગ્સ યુ આર ગુડ એટ, એવી વસ્તુઓ શોધો જેમાં તમે બહુ સારા છો. થિંક અબાઉટ બોથ યોર હાર્ડ સ્કિલ એન્ડ યોર સોફ્ટ સ્કિલ. તમે બંને એવી સ્કિલ વિશે વિચારો, તમારી હાર્ડ સ્કિલ કઈ છે અને સોફ્ટ સ્કિલ કઈ છે. હાર્ડ સ્કિલ એટલે મિત્રો અહીંયા એવું કે તમે વર્ક કરો એમ રિયલીમાં વર્ક કરી શકો અને જે તમને બિઝનેસમાં અને પ્રોફેશનલી રીતે તમારી સ્કિલ્સ કામ લાગતી હોય, પ્રોફેશનલ સ્કિલ જે અને સોફ્ટ સ્કિલ જે છે એ લાઈફ સ્કિલ છે જે તમને જીવન જીવવામાં મદદરૂપ થતી હોય છે. પુટિંગ યોર સ્કિલ્સ ઓન પેપર કેન બી એન ઓપોર્ચ્યુનિટી આઈ ઓપનિંગ એક્સપિરિયન્સ. તમે તમારા જે પણ જે પણ સ્કિલ્સ છે લિસ્ટ બનાવો પેપર પર, એક પેજ લાઈને લખો એના પર અને તમે જો એ સ્કિલ્સને જોશો તો તમને એક આખું દેખું એક નવો જ અનુભવ થશે કે મારામાં પણ આ સ્કિલ રહી એમ છે. એક નવો જ એક અનુભવ જોવા મળશે જ્યારે તમે પેજ પર પોતાની સ્કિલ્સ લખશો. દેટ પ્રોવાઈડ કોન્ફિડન્સ ટુ ચૂઝ યોર ગોલ. અને આ સ્કિલ જે તમે પેજ પર લખી છે એ તમને શું આપશે, તમને એક કોન્ફિડન્સ આપશે, આત્મવિશ્વાસ આપશે કે તમારે તમારે કયો ગોલ નક્કી કરવો છે, કયો ધ્યેય પ્રાપ્ત કરવો છે. સર્કલ યોર સ્કિલ્સ ફ્રોમ ધ સ્કિલ ગિવન ટુ યુ. હવે શું અહીંયા ટેક્સ્ટમાં સ્કિલ્સ આપી છે તો તમારે કઈ સ્કિલ છે એમાં તમારે સર્કલ કરવાનું છે. યુ મે એડ ટુ મોર ટુ ધ લિસ્ટ. તમારે લિસ્ટમાંથી એડ કરવી હોય તો એડ પણ કરી શકો. જો હાર્ડ સ્કિલ્સ કઈ છે, વર્કિંગ વિથ ટૂલ્સ, વર્કિંગ વિથ ટૂલ્સ
कौशल्य तो मित्रों आ हार्ड स्किल सॉफ्ट स्किल रही आता शुभ प्रश्न आप जो आगे प्रश्न आप नेक्स्ट वीडियो में जुशु।